ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. સ્ટાન્ડર્ડ 2 સબ્જેક્ટ છે આપણો ગુજરાતી. ગુજરાતીની અંદર આગળના વિડીયોની અંદર આપણે હસ્વ ઉ અને દીર્ઘ ઉ વિશે શીખી ગયા હતા. તેના શબ્દો પણ શીખી ગયા, તેના વાક્યો પણ શીખી ગયા હતા. એટલા સુધી તમે કમ્પ્લીટ કરી દીધું હશે. હવે આપણે તેનો સ્વાધ્યાય જોઈએ. જુઓ, તમારે ચિત્ર જોઈને વાક્ય પૂરા કરો. ચિત્ર આપેલું છે, બરાબર ને? હવે તેની સામે આપણે શબ્દ એટલે કે એનો શબ્દ લખવાનો છે. જે ચિત્ર આપેલું છે તેનો શબ્દ આપણે અહીંયા લખવાનો છે. જુઓ, આ ચિત્ર શેનું છે? સરસ, બુલબુલ. તો બુલબુલ ઉડી ગઈ. તમે હસ્વમાં જોશો તો એનું ચિત્ર આપેલું જ છે. તો બુલબુલ ઉડી ગઈ. ચલો, પછી છે કને ઉ લગાવેલો છે, સને પણ ઉ લગાવેલો છે ને મ તો કુસુમ. હવે આ શેનું ચિત્ર છે? સરસ, તો પુલ. તો પને ઉની માત્રા લાગશે તો ઉ લ, પુલ પર ગઈ. હવે નીચે સૂરજ દાદાનું ચિત્ર આપેલું છે. સૂરજ માટે સૂરજ, તો સને કઈ માત્રા લાગશે? મોટા ઉની નિશાની લાગશે. તો સૂરજ. પછી દાદા આવ્યા. પછી આપેલું છે આ શેનું ચિત્ર છે? તો લુહારનું. તો લને કઈ માત્રા લાગશે? કઈ નિશાની? લને ઉ. તો લુહાર કામ કરે છે. પછી છે આ ગ્લાસ દેખાય છે. તો ગ્લાસની અંદર શું છે? તો દૂધ. ગ્લાસની અંદર શું છે? દૂધ. તો દૂધ પી. પછી છે ગુલાબ. શેનું ચિત્ર છે? ગુલાબનું. તો ઘને ઉ લગાડવામાં આવે છે. તો ઘને ઉ લગાડીએ તો શું થઈ જાય? ગુલાબ. અને પછી છે પકડ. હવે જુઓ, પ્રશ્ન નંબર 2. નીચેના શબ્દોમાં ઉ, હસ્વ ઉ એટલે કે નાનો ઉ, ઉની નિશાની આપેલી છે, અને દીર્ઘ ઉ એટલે કે મોટા ઉની નિશાની માત્રા લગાવો. તમારે આપેલા છે શબ્દો, એની અંદર ઉ અને મોટા ઉની નિશાની તમારે લગાવવાની છે. તો ગુજરાત, ઘને ઉ લાગશે તો ગુજરાત. પછી છે સ, તો સૂચન. તો સને કઈ માત્રા લાગશે? મોટા ઉની, તો સૂચન. પછી સપત્ર. તો સને પણ ઉ અને પને પણ ઉ, તો સુપુત્ર. તો સુપુત્ર. હવે છે મળ. તો મને મોટા ઉની નિશાની લગાવજો એટલે મૂળ. પછી પરી. તો પૂરી. પછી છે કશવ. તો કુશલ. કુશલ. ચાલો, પાછળના પેજ ઉપર પ્રશ્ન નંબર 3. ચિત્ર જોઈ યોગ્ય નામ ઉપર ગોર કરો. તરબૂચ. તો ખજૂર છે, તરબૂચ છે કે દૂધ છે? આ શેનું ચિત્ર છે? જે ચિત્ર દેખાય તેની ઉપર શું કરવાનું? સર્કલ. સરસ. પછી આ કોણ છે? સુથાર, લુહાર કે કુમાર? તો સુથાર. કામ કરે છે એટલે સુથાર. સુથારનું કામ કરે છે. પછી છે મૂષક. મૂષક એટલે તો ઉંદર. કૂતરી અને મયુર. મયુર એટલે મોર. તો મયુર. સરસ. ચાલો, હવે પ્રશ્ન નંબર 4. નીચેના કોઠામાંથી ઉ અને ઉ એટલે કે નાનો ઉ અને મોટા ઉની માત્રાવાળા શબ્દો શોધીને લખો. તમારે આની અંદર આ બે ઘડા જેવું આપેલું છે, માટલા જેવું, એની અંદર ઉ અને ઉની માત્રા લખવાની છે. કયો ઉ આવે છે? જુઓ, આની અંદર નાના ઉનવાળી અને આની અંદર મોટા ઉની નિશાનીવાળા, બરાબર ને? તમારે આની અંદરથી શોધીને લખવાના છે. આવડશે ને? સરસ. તો ચલો, પુલ આપેલું જ છે.
આની અંદરથી પુલ આ રહ્યું તો એની અંદર આપેલું છે અને આની અંદર પૂજા આપેલું છે. બાકીના શબ્દો તમારે જાતે જ લખવાના છે. આવડશે ને વિદ્યાર્થી મિત્રો? સરસ. હવે છે પેજ નંબર 41. 41 ઉપર લખેલું છે ઓળખો. આ બધા ફૂલ અને ફ્રૂટ આપેલા છે જે તમને ખબર જ છે. આ કોનું ફૂલ છે? ચાલો તો. સરસ. કોનું છે? સૂરજમુખીનું. સૂરજમુખીના ફૂલને તો તમે ઓળખો જ છો, જોયું પણ હશે. જોયું છે ને બધાએ? તો સૂરજમુખી. તો એનો કલર કયો છે? રંગ કયો છે? તો પીળો, એટલે કે યલો કલર છે. ગુજરાતીમાં કયો કલર કહેવાય? પીળો. સરસ. પછી છે ઓરેન્જ, પણ એને શું કહેવાય? સંતરું. તો સંતરાનો ઓરેન્જનો કલર કયો છે? કેસરી. ઓરેન્જ એટલે કેસરી. ચલો. પછી છે સરસ ગુલાબ. શેનું ચિત્ર છે? ગુલાબનું. તો ગને ઉગુ લાબ. તો ગુલાબનો કલર કયો હોય? સરસ રેડ. અને એને કયો કલર કહેવાય ગુજરાતીમાં? લાલ. કયો કલર કહીશું આપણે? લાલ. ખબર પડી ગઈ ને? લાલ. પછી છે જેનું ચિત્ર છે? મેંગો. મેંગો એટલે કેરી. તો કેરીનો કલર કયો છે આની અંદર? તો લીલો. કયો કલર છે? ગ્રીન, એટલે કે લીલો. સરસ. હવે લાસ્ટમાં આવે છે કમળ. શેનું ચિત્ર છે? કમળનું. તો કમળનો કલર કયો છે? પિંક, એટલે કે ગુલાબી. કયો કલર છે? ગુલાબી. સરસ. ચલો પેજ નંબર 42. 42 ઉપર કવિતા યાદ કરીએ. ચલો બહુ સરસ કવિતા છે જે આપણે વાંચીએ. ચલો લખેલું છે ધૂમ હાથી ઝૂમ હાથી, હાથી ઝૂમ ઝૂમ ઝૂમ, હાથી ધૂમ ધૂમ ધૂમ, ઝૂમ ઝૂમ ધૂમ ઘૂમ, ઘૂમ હાથી ઝૂમ હાથી, ધરતી ઝૂમ વાદળ ઝૂમ, ઝૂમ સૂરજ તારા, ડબુ ઝૂમ અબુ ઝૂમ, આખું જગ ઝૂમ ઝૂમ. બરોબર ને વિદ્યાર્થી મિત્રો? પેજ નંબર 39 થી પેજ નંબર 42 સુધી તમારે નોટબુકની અંદર લખી દેવાનું હોમવર્ક કરીને, અને ટેક્સ્ટબુકની અંદર હું PDF કરીને મોકલી દઈશ જે તમે ટેક્સ્ટબુકની અંદર પૂરી દેજો, અને પછી હોમવર્ક કરીને 1 ટાઈમ નોટબુકની અંદર લખી દેજો. ખબર પડશે ને વિદ્યાર્થી મિત્રો? આવડશે ને? સરસ. ચલો આવજો.